અશોકસિંહને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. સારું ટ્રેક્ટર છે, અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે અશોકસિંહનું ટ્રેક્ટર લઈ શકશો. આપણી ચેનલ ઉપર અશોકસિંહના ઘણા બધા ટ્રેક્ટર આવતા જ હોય છે. ખાતરીવાળા અને સારા ટ્રેક્ટર હોય છે, તો તમે એકદમ સારું ટ્રેક્ટર ગોતી રહ્યા હોય તો અશોકસિંહનું ટ્રેક્ટર તમે લઈ શકો છો. બાકી ટ્રેક્ટરની આગળ હું તમને વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અશોકસિંહને આ ન્યૂ હોલેન્ડ 30 ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો 2005ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી વધારે માહિતી માટે તમે અશોકસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, ટ્રેક્ટરના ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અને સાથે ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. બાકી તમે વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર 1,65,000. આ કિંમત અંદાજિત છે. હજુ અશોકસિંહ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, અને તમને માધાપર ચોકડી પ્રોપર આ ટ્રેક્ટર જોવા મળશે. તો અશોકસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ લખેલું હશે, અને તેમના મોબાઈલ નંબર છે 81,559 વાળા નંબર પર ફોન કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.